નમસ્તે મિત્રો, શ્રી શિવાય નમસ્તુભ્યમ. હું ખત્રી કવિતા આજે તમારી માટે લઈને આવી રહી છું ફાડા લાપસી. તો તેની રેસીપી આપણે નિહાળીશું. અને જો તમે મારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી તમને મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો સામગ્રી જોઈ લઈએ. આપણે આ ફાડા લાપસી લીધી છે, 400 ગ્રામ લીધી છે. આ 200 ગ્રામ જેટલો ગોળ લીધો છે, અને તમને વધારે મીઠી ભાવશે તમે લઈ શકો છો. આ આપણે બદામની કતરણ લીધી છે, થોડીક એલચીનો પાવડર છે, અને આ ઘી 50 ગ્રામ જેટલું લીધું છે. આપણે ઘી વધારે જોઈતું નથી આની અંદર. તો હવે આપણે આ પાણી લઈ લઈશું પ્રમાણસર આપણે અંદર એડ કરવા. આપણે કઢાઈ મૂકી દીધી છે, તો એની અંદર આપણે પાણી ઉમેરી લઈશું. તો આપણે 3-4 ગ્લાસ જેટલું પાણી અંદર ઉમેરી લઈશું. અમુક ઘઉંમાં પાણીનો સોર્સ વધારે પડે છે, તો એના માટે આપણે પાણી વધારે જોઈએ છે. તે પ્રમાણે આપણે પાણી લઈ લઈશું. તો અહીંયાની અંદર 3 ગ્લાસ જેટલું પાણી ઉમેર્યું છે, અને આપણે બધો ગોળ આપણે અંદર ઉમેરી લઈશું. તો આપણે પાણીને બરાબર કમ્પ્લીટ ઉકળવા દઈશું ગોળને. ત્યાં સુધી આપણે આ જે લાપસી છે એની અંદર આપણે જે ઘી છે એ અંદર 5-6 ચમચી જેટલું અંદર ઉમેરીને આપણે બરાબર કમ્પ્લીટ હલાવી લઈશું. આપણે જેવું ઘઉંના લોટના અંદર આપણે મોણ આપીએ છીએ એવી રીતે આપણે આખું મોણ આપવાનું છે એને. તો લાપસીને આપણે બરાબર મોણ આપી દઈશું સારી રીતે. તો આપણે બધું કમ્પ્લીટ મિક્સ કરી લેવાનું છે. તો આવી રીતે આપણે બધું મિક્સ કરી લીધું છે. તો એને ઘી બરાબર આપણે લગાવી લીધું છે. આપણે સાઈડમાં મૂકી દઈશું, અને આપણે જોઈ લઈએ આપણું ગોળનું પાણી ઉકળી ગયું છે. તો આપણો ગોળ બી સારી રીતે ઓગળવા આવ્યો છે. આ ઓગળે ત્યાં સુધી આપણે કમ્પ્લીટ થવા દઈશું એને. તો તમે જોઈ શકો છો આપણું પાણી સારી રીતે ઓગળી ગયું છે. તો આપણે અંદર ઉમેરી લઈશું આપણે લાપસી છે એ. તો આપણે આવી રીતે બધી કમ્પ્લીટ આપણે લાપસી ઉમેરી લીધી. હવે હલાવી લઈશું બરાબર આપણે. તો આપણે કમ્પ્લીટ હલાવી લીધું છે. તો આપણે આ લાપસીની અંદર થોડુંક આપણે એલચીનો પાવડર છે એ ઉમેરી લઈશું. અને આપણે આ 15-20 મિનિટ માટે ઢાંકી દઈશું. તો તમે જોઈ શકો છો કે 15-20 મિનિટમાં આપણે સારી રીતે લાપસી અંદર ચડવાઈ ગઈ છે. અમુક ટાઈમે આપણા ઘઉંના જે ફાડા લાપસી હોય એના લીધે આપણે ચડતી નથી જલ્દી. તો આપણે એ પ્રમાણે પાણી અંદર ઉમેરી શકીએ છીએ. તો તમે જોઈ શકો છો. હવે આપણે એને અંદર થોડું ઘી અંદર ઉમેરી લઈશું પહેલા. તો એના અંદર થોડું ઘી ઉમેર્યું છું અહીં. તમને જોઈએ એ પ્રમાણે તમે ઘી અંદર ઉમેરી શકો છો. તો સારી રીતે આપણે લાપસી કમ્પ્લીટ હલાવી લઈશું બરાબર. એના ધીમા તાપે એને થવા દેવાનું છે આપણે, જેથી આપણી લાપસી સારી રીતે ચડી જાય. તો હવે આપણે એને ઢાંકી દઈશું આપણે 10 મિનિટ માટે. તો તમે જોઈ શકો છો કે આપણું 10 મિનિટ પછી આપણે લાપસી સારી રીતે ચડી ગઈ છે. કાચી રહી નથી જરીક પણ. તો
તો એને ધીમા તાપે થવા દેવી પડે 10 મિનિટ. તો હવે આપણે એના અંદર જે બદામની કતરણ છે ઉમેરી લઈશું અને હલાવી લઈશું બરાબર. આપણે એને કમ્પ્લીટ મિક્સ કરી લેવાનું છે બરાબર. તો હવે આપણે એને કાઢી લઈશું. તો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. થેન્ક યુ.